વેલકમ બેક ટુ ફૂડ્સ ઓફ ફિટનેસ. આજે આપણે બનાવીશું દહીં સેન્ડવિચ. તો એકદમ ટેસ્ટી એવા દહીં સાથેના સ્ટફિંગ સાથે આજે આપણે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી સેન્ડવિચ બનાવીશું. આ સેન્ડવિચને આપણે તવા પર જ બનાવીશું. કોઈ પણ જાતના મશીનના ઉપયોગ વગર તવા પર એકદમ ક્રિસ્પી સેન્ડવિચ બનાવવાની સિક્રેટ ટીપ હું તમને આ વિડીયોમાં જણાવીશ. અહીંયા તમે જો આપણી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી અને સુપર ટેસ્ટી એવી તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. તો ચાલો રેસિપીને શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવી દહીં સેન્ડવિચ બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ જેટલું ફ્રેશ દહીં લીધું છે. દહીં વધુ ખાટું ના હોય એવું દહીં તમારે સેન્ડવિચ માટે યુઝ કરવાનું છે. હવે દહીંમાં રહેલું બધું એક્સ્ટ્રા પાણી આપણે પહેલાં કાઢી લેવાનું છે. તો દહીં સેન્ડવિચ બનાવવા માટે આ પ્રોસેસ ખાસ જરૂરી છે. દહીંમાંથી એક્સ્ટ્રા પાણી કાઢવા માટે આપણે જેમ શ્રીખંડ માટે દહીંનો મસ્કો તૈયાર કરતા હોઈએ બિલકુલ એ જ પ્રોસેસ કરવાની છે. પણ આમાં સમય ફક્ત 10 જ મિનિટનો લાગશે. તો આ રીતે આપણે નીચે એક બોલ રાખી દઈશું. એના પર આ રીતે એક ચાણો રાખી દઈએ અને એમાં આ રીતે એક કપડું આપણે કોટનનું પાથરી અને આ રીતે દહીં ઉમેરી દઈશું. તો તાજું અને મોળું દહીં લેશો તો સેન્ડવિચનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. હવે આ રીતે દહીંને ભેગું કરી અને એકદમ ટાઈટ એવી આપણે ઉપરની સાઈડ ગાંઠ બાંધી દઈશું, જેથી દહીંમાં રહેલું બધું એક્સ્ટ્રા પાણી નીકળી જાય. તો આ પ્રોસેસમાં ફક્ત 10 થી 15 જ મિનિટ જેટલો સમય લાગશે. તો 10 થી 15 મિનિટ માટે તમે આ રીતે દહીંને રેસ્ટ આપશો એટલે દહીંનું એક્સ્ટ્રા પાણી નીકળી જશે અને આપણી સેન્ડવિચ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. તો લગભગ 15 મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો દહીંમાંથી બધું એક્સ્ટ્રા પાણી નીકળી ગયું છે અને આપણો એકદમ પરફેક્ટ એવો દહીંનો મસ્કો તૈયાર થઈ ગયો છે. જો તમને એવું લાગે કે દહીંમાંથી બધું પાણી નથી નીકળ્યું તો આ સ્ટેજ પર તમે દહીંને થોડું સ્ક્વીઝ કરી અને એક્સ્ટ્રા પાણી કાઢી શકો છો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો આપણું જે દહીં છે એમાંથી એકદમ સારી રીતે બધું પાણી નીકળી અને આ રીતનું પનીર જેવું એકદમ થીક આપણું દહીં તૈયાર થઈ ગયું છે, જે દહીં સેન્ડવિચ માટે બિલકુલ પરફેક્ટ છે. તો હવે આપણે દહીંનો મસ્કો તૈયાર કર્યો એને આપણે એક મિક્સિંગ બોલમાં લઈ લેશું અને હવે આપણે આમાંથી સેન્ડવિચનું સ્ટફિંગ બનાવીશું. સેન્ડવિચનું સ્ટફિંગ આપણે બહુ જ સિમ્પલ સામગ્રીથી તૈયાર કરવાના છીએ, પણ એકદમ ટેસ્ટી એવી સેન્ડવિચ આ રીતે તૈયાર કરેલા સ્ટફિંગમાંથી બનશે. અહીંયા મેં દહીંમાં 1/2 કપ જેટલું ઝીણું આ રીતે ખમણેલું ગાજર અને 1/4 કપ જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ લીધા છે. સાથે અહીંયા મેં થોડા મકાઈના દાણા લીધા છે. મકાઈના દાણા અહીંયા મેં કાચા જ લીધા છે. હવે આપણે આમાં એક ઝીણી મીડિયમ કાપેલી ડુંગળી ઉમેરી દઈશું અને સાથે આપણે અહીંયા થોડી ફણસી ઉમેરીશું. ફણસીનો સ્વાદ આ સેન્ડવિચમાં એકદમ સરસ લાગશે. તો જો તમારી પાસે હોય તો જરૂરથી ઉમેરજો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને દહીં સેન્ડવિચને એકદમ ટેસ્ટી એવી બનાવવા માટે 2 ઝીણા કાપેલા તીખા લીલા મરચાં અને 3 થી 4 કળી જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરીશું. અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દઈશું, જેનાથી સેન્ડવિચમાં એકદમ સારી એવી ફ્લેવર આવશે. સાથે આપણે 1 નાની ચમચી જેટલો ચીલી સોસ અને 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું. તો અહીંયા આપણે સોસેસ બહુ વધારે નહીં ઉમેરીએ. જો તમે વધુ પડતા સોસ ઉમેરશો તો જે દહીંની ફ્લેવર આવવી જોઈએ એ સેન્ડવિચમાં નહીં આવે. હવે આપણે આ સ્ટેજ પર આમાં 2 ક્યુબ જેટલું ઝીણું આ રીતે ખમણીને ચીઝ ઉમેરી દઈશું. તમે અહીંયા કોઈ પણ ચીઝ લઈ શકો છો અને જો તમારે ચીઝ ના ખાવું હોય અથવા તમને ના ભાવતું હોય તો એને સ્કીપ પણ કરી શકાય. પણ મેં જેમ તમને કહ્યું એમ બધા વેજીટેબલ્સ અને ચીઝની ક્વોન્ટિટી આપણે ઓછી રાખવાની, જેથી સેન્ડવિચમાં જે દહીંની ફ્લેવર છે એ એકદમ સારી આવે. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આપણે જે સ્ટફિંગ બનાવ્યું એનાથી તમે 5 નંગ જેટલી જે જમ્બો સાઇઝની ગ્રીલ સેન્ડવિચની બ્રેડ આવે એ સેન્ડવિચ તૈયાર કરી શકો છો. સ્ટફિંગ આપણું બિલકુલ તૈયાર છે. સ્ટફિંગ આ રીતનું તમારે ડ્રાય જ રાખવાનું, એટલે ખાસ તમારે પહેલાં દહીંમાંથી બધું પાણી કાઢી લેવાનું. આ રીતનું એકદમ ડ્રાય સ્ટફિંગ હશે તો તમારી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી બનશે. હવે આપણે આજે કોઈ પણ જાતના મશીનના ઉપયોગ વગર તવા પર જ સેન્ડવિચ બનાવવાના છીએ. તો તવા પર એકદમ ક્રિસ્પી સેન્ડવિચ બનાવવા માટેની ખાસ ટીપ તમને જણાવી દઉં. તમારે બ્રેડની ઉપર જ્યારે બટર લગાવો છો ત્યારે એકદમ સારી રીતે લગાવવાનું. આ રીતે રૂમ ટેમ્પરેચરવાળું બટર વાપરવાનું અને એને આ રીતે તમને જેટલું વધારે કે ઓછું ભાવે એ રીતે લગાવી દેવાનું.
પણ ખાસ ધ્યાન રાખવાનું બટર બધી સાઈડ લગાવવાનું, જેથી આપણી જે સેન્ડવિચ છે એકદમ સરસ બધી બાજુથી ક્રિસ્પી બને. તો બંને સ્લાઇસ પર બટર લગાવ્યા પછી એક બટર લગાવેલી સ્લાઇસ પર આપણે આ રીતે 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું સ્ટફિંગ ઉમેરી દઈશું. થોડું સ્ટફિંગ તમે વધારે રાખજો તો સેન્ડવિચ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે આપણે સ્ટફિંગ લગાવ્યા પછી હવે આપણે જે બટર લગાવેલો બ્રેડની સ્લાઇસ પર જે ભાગ છે એને આ રીતે ઉપરની સાઈડ રાખી દઈશું. એકદમ હલકા હાથે સેન્ડવિચને પ્રેસ કરી દઈશું અને હવે આ સેન્ડવિચને આપણે તવા પર લઈ લેશું. અહીંયા મેં નોનસ્ટિક તવો લીધો છે, તમે રેગ્યુલર તવા પર પણ આ સેન્ડવિચ બનાવી શકો છો. તવા પર બટર લગાવેલો ભાગ આપણે આ રીતે નીચેની સાઈડ રાખીશું અને ઉપરની સાઈડ આપણે એકદમ સારી રીતે બટર લગાવી દઈશું. તો તમે બટર વધુ કે ઓછું તમારી પસંદ પ્રમાણે લગાવી શકો છો, પણ બટરને આ રીતે બધી બાજુ એકદમ સરસ લગાવવાનું અને ખાસ સ્ટફિંગમાં બિલકુલ મોઇશ્ચર ના હોવું જોઈએ, તો તમારી જે સેન્ડવિચ છે એકદમ સરસ ક્રિસ્પી બનશે. આ રીતે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર ઢાંકણ લગાવી 2 મિનિટ જેવી એક બાજુથી સેન્ડવિચને થવા દેશું. તો 2 મિનિટ થઈ જાય એટલે આપણે સેન્ડવિચની સાઈડને આ રીતે ચેન્જ કરી દઈએ. તો તમે જોઈ શકો છો આપણી સેન્ડવિચ કેટલી મસ્ત એકદમ ક્રિસ્પી એવી તૈયાર થઈ છે. જેવી ગ્રીલ મશીનમાં સેન્ડવિચ આપણી તૈયાર થતી હોય બિલકુલ એ જ રીતની ક્રિસ્પી બની છે. ફરી ઢાંકણ લગાવી બીજી બાજુ 2 મિનિટ માટે થવા દેશું. તો ફરી 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે અહીંયા તમે જોઈ શકો છો કોઈ પણ જાતના મશીનના ઉપયોગ વગર એકદમ પરફેક્ટ એવી આપણી ક્રિસ્પી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. અત્યારે આપણે આમાં દહીંનો ઉપયોગ કર્યો છે, પણ એના બદલે જો તમે ચટણીવાળી સેન્ડવિચ બનાવતા હોય તો ખાસ ચટણી બનાવતા સમયે પણ ચટણી બનાવવામાં પાણી બિલકુલ નહીં ઉમેરવાનું, એટલે સેન્ડવિચ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો તૈયાર થયેલી આ ગરમ ગરમ ક્રિસ્પી સેન્ડવિચને આપણે એક પ્લેટમાં આ રીતે લઈ લેશું. અને હવે હું તમને આ સેન્ડવિચને કટ કરીને પણ બતાવું. અહીંયા તમે જુઓ એકદમ ક્રિસ્પી એવી આપણી સેન્ડવિચ તૈયાર થઈ છે. તો હવે આને આપણે કટ કરી લેશું. તો મારા કટ કરવાથી જ તમને અંદાજ આવતો હશે કે આ સેન્ડવિચ બહુ જ સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. અને તમે સેન્ડવિચનું ટેક્સચર જુઓ, એટલી ટેસ્ટી છે કે તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. આ સેન્ડવિચને વધુ હેલ્ધી બનાવવા માટે તમે અહીંયા રેગ્યુલર બ્રેડ કરતાં બ્રાઉન બ્રેડમાં પણ કરી શકો છો. એ બ્રેડમાં પણ આ સેન્ડવિચનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો જો તમે ક્યારેય આવી દહીં સેન્ડવિચ ઘરે ન બનાવી હોય તો આ રેસીપીને જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.